સ્વાગત છે મિત્રો ગુજરાત જીકે યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં। તો મિત્રો આસામ રાઇફલ્સની અંદર વિવિધ પોસ્ટ માટે ભરતી આવી છે તેનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે। તો ઓફિશિયલ નોટિફિકેશન આધારે આપણે સંપૂર્ણ વિગત મેળવીએ। તો મિત્રો આસામ રાઇફલમાં ટેકનિકલ અને ટ્રેડર્સમેન રિક્વાયરમેન્ટ આવી છે 2022 માટે। તો તેની વેરિયસ પોસ્ટ આપેલી છે અહીંયા કે બ્રિજ એન્ડ રોડ માટે 17 છે, ક્લાર્કની 287 પોસ્ટ છે, રિલિજિયસ ટીચરની 9 પોસ્ટ છે, ઓપરેટર રેડિયો એન્ડ લાઇનની 729 પોસ્ટ છે, રેડિયો મિકેનિકની 72 પોસ્ટ છે। એમ તમે વિવિધ જોઈ શકો છો કે આર્મરની 48 પોસ્ટ છે, લેબોરેટરી આસિસ્ટન્ટની 13 પોસ્ટ છે, નર્સિંગ આસિસ્ટન્ટની 100 પોસ્ટ છે, વેલેન્ટરી ફિલ્ડ આસિસ્ટન્ટની 10 પોસ્ટ છે, આયાની 15 પોસ્ટ છે અને વોશરમેનની 80 પોસ્ટ છે। એમ કુલ 1380 જગ્યાઓ ઉપર આસામ રાઇફલ્સની અંદર ભરતી આવી છે। મિત્રો આની સંપૂર્ણ તમારે વિગત જોઈતી હોય તમે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપેલી છે assam-rifles.government.in ઉપર જઈને તમે વધુ વિગત મેળવી શકો છો। અને એમાં મિત્રો એજ્યુકેશન ક્વોલિફિકેશન 12 પાસ ઉપર હશે, 10 પાસ અને 12 પાસ ઉપર છે। ટ્રેડર્સમેનની બધી ક્લાર્કની છે એ 12 પાસ ઉપર હશે અને એમાં ઉંમર 18+ કેન્ડિડેટ હોય એ લોકો એપ્લાય કરી શકશે। તો મિત્રો તમારે સંપૂર્ણ વિગત ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને જ મેળવવાની રહેશે। આ આસામ રાઇફલ દ્વારા શોર્ટ નોટિફિકેશન એ જે છે બહાર પાડવામાં આવી છે। અને તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે અહીંયા નીચે આપેલ નંબર છે 3 નંબર આપે છે તેના પરથી તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આની લિંક આપી દઈશું તો ત્યાં જઈને તમે સંપૂર્ણ વિગત મેળવી શકો છો। તમારે ઓનલાઈન ફી કેટલી ભરવાની છે તેની પણ સંપૂર્ણ વિગત તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જ મળશે। તો મિત્રો આ હતી આજની સરકારી ભરતીની અપડેટ। તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરી દેજો।